हेलो डियर स्टूडेंट्स, मायसेल्फ डॉक्टर ए पी गोस्वामी, एसोसिएट प्रोफेसर इन हेड बायोलॉजी डिपार्टमेंट, मातुश्री वीरबाईमा महिला साइंस एंड होम साइंस कॉलेज राजकोट। दिस कॉलेज इज एफिलिएटेड टू सौराष्ट्र यूनिवर्सिटी राजकोट। इन बीएससी सेमेस्टर वन जूलॉजी सब्जेक्ट प्रैक्टिकल 11 एपिसोड 25 टू डिटरमाइन ओन ब्लड ग्रुप एंड आर एच फैक्टर। सो ब्लड ग्रुप केवी रीते नक्की करूँ एना विषे आपणे जोवा। सो साइंटिस्ट डॉक्टर कार्ल लेंस्टीनर 1902 ही वर्क्ड टोटल 35 ह्यूमन ब्लड ग्रुप सिस्टम्स आर करंटली रिकॉग्नाइज बाय द इंटरनेशनल सोसाइटी ऑफ ब्लड ट्रांसफ्यूजन ISBT, इंटरनेशनल सोसाइटी ब्लड ट्रांसफ्यूजन। एने 35 जेटला ह्यूमन ब्लड ग्रुप सिस्टम ने जुदी जुदी रीते ओळखवानो प्रयत्न कर्यो छे। टूंकमां 35 प्रकारनी सिस्टम छे ब्लड ग्रुपनी अस्तित्वमां। एकॉर्डिंगली 3 काइंड्स ऑफ ब्लड टाइप्स और ब्लड ग्रुप्स फाउंड, अने एमांथी 3 ब्लड ग्रुप जोवा मळे, टाइप ए, टाइप बी अने टाइप ओ। फोर्थ अने मोस्ट रेर ए बी ब्लड ग्रुप रेर होय, चौथो प्रकार छे। डिस्कवर बाय द 2 स्टूडेंट्स ऑफ लेंस्टीनर, नेमली 1 डिक्सटेलो एंड स्टर्ली इन 1902 फॉर ए एंड बी एंटीजन। देर अकर 2 एग्लुटिनिन्स और एंटीबॉडीज, एंटी ए और अल्फा एंड एंटी बीटा। सो ए एंड बी एंटीजन छे तेने 2 एग्लुटिनिन होय, जेने एंटीबॉडी कहेवाय। एंटीबॉडी ने एग्लुटिनिन तरीके ओळखवामां आवे, ने एंटीजन होय ने एग्लुटिनोजन तरीके ओळखवा। करंट केमिकल इन्वेस्टिगेशन हेव शोन देट द ए एंड बी एंटीजन्स आर म्यूकोपोलीसेकेराइड। अत्यारे बायोकेमिकली एवं जाणवा मळेलुं छे इन्वेस्टिगेशन करता के एंटीजन ए अने बी छे ई बे म्यूकोपोलीसेकेराइड, एटले के सुगर वत्ता एमिनो एसिड्स ऑफ 3 लेख मोलेक्युलर वेइट। 4 ब्लड टाइप हैव डिफरंट एग्लुटिनेटिंग प्रॉपर्टीज, 4 ब्लड टाइपना एग्लुटिनेटिंग प्रॉपर्टी छे। टू डिटरमाइन द ब्लड ग्रुप टाइप्स ऑफ डिफरंट पर्सन्स एंड एग्लुटिनेशन टेस्ट इज परफॉर्म ऑन ए ग्लास साइड इज प्लेस्ड ड्रॉप ऑफ टाइप ए सीरम कंटेन एंटी बी एंटीबॉडीज एंड ए सेपरेट ड्रॉप ऑफ टाइप बी सीरम कंटेन एंटी ए एंटीबॉडी। वेन ए ड्रॉप टाइप ऑफ टाइप ओ ब्लड इज एडेड टू ईच ड्रॉप, देर इज नो एग्लुटिनेशन और क्लम्पिंग ऑफ रेड ब्लड सेल्स इन आइधर ड्रॉप टेक्स प्लेस। दिस शोज दैट ओ ब्लड ग्रुप हैज नाइधर ए और बी एंटीजन। जो ग्लास स्लाइडनी ऊपर सीरम मूकवानू, टाइप ए जेनी अंदर एंटी बी होय एंटीबॉडी, अने सेपरेट ड्रॉप टाइप बी सीरम, एटले के एक स्लाइड ऊपर 2 सीरम मूकवानू, एंटी ए अने एंटी बी, एमां ब्लड ग्रुपनो एक एक ड्रॉप मूकवानो, बराबर, अने पछी एने मिक्स करवानो। જો એમાં ક્લમ્પિંગ ન થાય અથવા એગ્લુટિનેશન, જેને રુધિર જામી જવાની ક્રિયા કહી, દૂધમાં છાશ નાખો ને દહીં બને, દૂધ ફાટી જાય, બરાબર, એના જેવું છે એગ્લુટિનેશન, તો એવું જોવા ન મળે, તો ત્યારે એવું કહી શકે એ ગ્રુપે નથી ને બીએ નથી, એટલે કે ઓ ગ્રુપ છે। ઇફ ડ્રોપ ટાઈપ બી બ્લડ એડેડ એગ્લુટિનેશન ક્લમ્પિંગ અકર્સ ટાઈપ એ સીરમ ટાઈપ એ રેડ બ્લડ સેલ્સ એગ્લુટિનેટેડ બાય ટાઈપ બી સીરમ टाइप ए बी रेड ब्लड सेल्स आर एग्लुटिनेटेड बाय बोथ सीरम। हमें जो एक में 2 ड्रॉप से एक स्लाइड में, बराबर, एक एंटी सीरा ए एंटी सीरा बी, बे में एक एक टीपू ब्लड नाखो पछी एने मिक्स करो, तो
તો જો એની અંદર ક્લમ્પિંગ થાય એટલે કે રુધિર જામી જાય તો એ ગ્રુપ, બીની અંદર જામી જાય તો બી ગ્રુપ, બેની અંદર જામી જાય તો એ બી ગ્રુપ, બેમાંથી એક કંઈમાં ન જામે તો ઓ ગ્રુપ. આ યાદ રાખવાનું. શું? એન્ટીસીરા એની અંદર જામી જાય તો એ ગ્રુપ હાજર, બીની અંદર જામી જાય એમાં ન જામે પણ બીમાં જામે તો બી ગ્રુપ હાજર, એમાંય જામે ને બીમાંય જામે, ક્લમ્પિંગ થાય એને કહેવાય એગ્લુટિનેશન, તો એ બી ગ્રુપ કહેવાય. અને બેમાંથી એકેયમાં ક્લમ્પિંગ ન થાય તો એને ઓ ગ્રુપ કહેવાશે. બરાબર? અહીંયા એન્ટીજન અને એન્ટીબોડી છે, બેયનું રિએક્શન થાય જે ગેમા ગ્લોબ્યુલિન બરાબર ઇન્જેક્ટ કરવામાં આવે સામાન્ય રીતે એન્ટીજન. હવે જો આ બ્લડ ગ્રુપ છે એન્ટીજન એન્ટીબોડી, સામાન્ય રીતે એન્ટીજન છે એ રેડ બ્લડ સેલ્સ RBC જેને કહે એરિથ્રોસાઇટ્સ, RBCની સરફેસ સપાટી ઉપર એન્ટીજન ચોંટેલા હોય. બરાબર? જો અહીંયા તમને રેડ બ્લડ સાઇટ સેલ છે AB AB અને ઓ, ચાર પ્રકારના બ્લડ ગ્રુપ છે આપણે જાણીએ છીએ, ચારેયના રક્તકણ છે RBC. ચારેયની ઉપર જો અલગ અલગ કલરના એરા બતાવેલા એન્ટીજન આપ્યા છે, એન્ટીજન એ પહેલામાં છે, બીજામાં એન્ટીજન બી છે, ત્રીજામાં એન્ટીજન એ અને બી બે પ્રકારના છે, ચોથામાં એકેય પ્રકારના નથી. મીન્સ એ ગ્રુપની અંદર એન્ટીજન એ હોય, બી ગ્રુપની અંદર એન્ટીજન બી હોય, એ બી ગ્રુપમાં એન્ટીજન એ બી બે હોય અને ઓમાં એકેય ન હોય એન્ટીજન. બરાબર? રક્તકણની સપાટી ઉપર. હવે રુધિર રસ જેને કહી, કારણ કે બ્લડનું કન્ટેન્ટ આપણે જાણીએ છીએ એમાં રક્તકણ શ્વેતકણ ત્રાકણ અને રુધિર રસ આ ચાર વસ્તુ હોય જેને બ્લડ પ્લાઝમા કહેવાય. તો આ બ્લડ પ્લાઝમા છે એની અંદર એન્ટીબોડી હોય જેને એગ્લુટિનિન પણ કહેવાય. તો આ એન્ટીબોડી છે એ વિરુદ્ધ પ્રકારના હોય. જો એન્ટીજન એ હોય એ ગ્રુપની અંદર તો રુધિર રસમાં એન્ટીબોડી બી હોય, પછી બી ગ્રુપની અંદર એન્ટીજન બી હોય તો એમાં એન્ટીબોડી એ હોય, વિરુદ્ધ પ્રકારનું હોય, એમાં બી પ્રકારનું બીમાં એ પ્રકાર. હવે એ બી એન્ટીજન હોય તો એમાં એકેય પ્રકારનું હોય, નહીં તો શું થાય જામી જાય, બી ને બી જામી જાય, એ ને એ જામી જાય એગ્લુટિન એન્ટીજન. અને જેમાં એકેય એન્ટીજન નથી એમાં બે એન્ટીબોડી હોય, એન્ટીબોડી એ ને બી. ક્લિયર? મીન્સ એ ગ્રુપની વ્યક્તિમાં એન્ટીજન એ રક્તકણની સપાટી ઉપર હોય અને રુધિર રસમાં એન્ટીબોડી બી હોય. એ રીતે બી ગ્રુપની વ્યક્તિમાં રક્તકણની સપાટી ઉપર એન્ટીજન બી અને રુધિર રસમાં એન્ટીબોડી એ. એવી રીતે એ બી ગ્રુપની અંદર રક્તકણની સપાટી ઉપર એન્ટીજન એ બી, રુધિર રસમાં એન્ટીબોડી એબસન્ટ. એવી રીતે ઓ ગ્રુપની અંદર રક્તકણની સપાટી ઉપર એન્ટીજન ગેરહાજર હોય પણ એન્ટીબોડી એ અને બી બે હોય રુધિર રસમાં. ક્લિયર? ના, હવે જો મેં કીધું એમ સ્લાઇડની અંદર બે ડ્રોપ્સ મૂકેલા છે, એક બાજુ ટાઈપ એ સિરમ મૂક્યું, બીજી બાજુ ટાઈપ બી સિરમ મૂક્યું, જે કેમિકલ્સ હોય ખાસ કરીને જે મેડિકલનું વેચતા હોય બરાબર સર્જરી કે આ બધા એમ કેમિકલ્સના અંતે જરૂરિયાતવાળે, ત્યાં એન્ટીસીરા એ બી મળે બરાબર મેડિકેટેડ. તો એન્ટીસીરા એનો ડ્રોપ બીનો ડ્રોપ મૂકવા, પછી બેયમાં એક એક બ્લડનું ડ્રોપ મૂકવાનું ડ્રોપરથી બરાબર, બેયમાં એક એક બ્લડ ડ્રોપ પછી એને મિક્સ કરવાનું બેયને અલગ અલગ રીતે. હવે જો એમાં ક્લમ્પિંગ થાય, ક્લમ્પિંગ થાય એટલે મેં કીધું એમ દહીંના ફોદા થઈ જાય, જેમાં રક્તકણો ભેગા થઈ જાય ગ્રુપમાં સમૂહમાં અને કાંઈ એમના મિશ્રણ રહીએ ભેગા ન થાય બરાબર, જેમ લોહી હોય એની જેવું. તો જો એ ઓ ગ્રુપને એવું હોય તો એમાં બેમાંથી એકેયમાં રુધિર જામતું નથી, એ બી ગ્રુપ હોય તો બેયમાં જામી જાય છે, એ ગ્રુપ હોય તો એમાં જામશે અને બી ગ્રુપ હોય તો બીમાં જામી જશે. ક્લિયર? આ ચાર પ્રકારનું તમને જોવા મળશે બ્લડ ગ્રુપ. જો અહીંયા પછી એન્ટીસીરા ડી આવે, જેમ એન્ટીસીરા એ, એન્ટીસીરા બી અને ત્રીજી આવે એન્ટીસીરા ડી પ્રકાર. ડી પ્રકારમાં એટલે ત્રીજો ડ્રોપ લેવો પડે, ત્રીજા ડ્રોપમાં જો જામી જાય તો પોઝિટિવ કહેવાય, ન જામે તો નેગેટિવ કહેવાય. એટલે હવે જો અહીંયા ત્રણ ત્રણ ડ્રોપ મૂક્યા છે એન્ટીસીરા એ બી અને ઓ માટેનું ડી બરાબર. હવે એની અંદર જામી જાય, બીમાં ન જામે અને એન્ટીસીરા ડીની અંદર જામી જાય તો એ પોઝિટિવ કહેવાય, જેને RH ફેક્ટર RH કહેવાય, એ પોઝિટિવ. એવી રીતે એની અંદર જામે, બીમાંય ન જામે ને ઓમાંય ન જામે એટલે કે ડીમાંય ન જામે તો એને એ નેગેટિવ કહેવાય બરાબર, ત્રણ એન્ટીસીરા. પછી જો એમાં ન જામે પણ બીમાં અને ઓમાં અથવા ડીમાં જાય બરાબર તો એને બી પોઝિટિવ કહેવાય. પછી બીમાં જામી જાય, એમાં નહીં ઓમાં નહીં અથવા ડીમાં નહીં બરાબર, એન્ટીસીરા જે ત્રીજું છે એન્ટીસીરા ડી કહી શકાય, અહીંયા ઓ લખેલું છે બરાબર ડાઉનલોડ કરેલું છે તો એને બી નેગેટિવ કહેવાય. હવે જો એ બી ઓ ત્રણે ત્રણમાં જામી જાય ડીની અંદર બરાબર તો એ બી પોઝિટિવ, એ બીમાં જામે પણ ડીમાં ન જામે તો એ બી નેગેટિવ કહેવાય.
ઓ ગ્રુપ છે પોઝિટિવ, તો એમાં એ બીમાં ન જામે પણ ખાલી ડીમાં જ જામે તો ઓ પોઝિટિવ, એટલે એ બી ઓ ત્રણેયમાં ન જામે તો ઓ નેગેટિવ કહેવાશે. ક્લિયર? તો અહીંયા બ્લડ ગ્રુપ ટોટલ 8 પ્રકારના થાય, એ પોઝિટિવ, એ નેગેટિવ, બી પોઝિટિવ, બી નેગેટિવ, એ બી પોઝિટિવ, એ બી નેગેટિવ, ઓ પોઝિટિવ, ઓ નેગેટિવ. ક્લિયર? ચારમાંથી કોઈ પણ એક પ્રકારનું તો હોય જ, આઠમાંથી બ્લડ ગ્રુપ્સ. તો આ બ્લડ ગ્રુપિંગ છે. અહીંયા સેમ વસ્તુ ક્લાસિફિકેશનમાં આપી છે. એન્ટીજન એ રક્તકણની સપાટી ઉપર, જેને એરિથ્રોસાઇટ કહેવાય રક્તકણને, એની ઉપર આ એન્ટીજન એ છે, આની ઉપર એન્ટીજન બી છે, એ બી ઉપર એન્ટીજન એ બી, અને ઓમાં એન્ટીજન ગેરહાજર હોય. બરાબર? હવે એન્ટીબોડી જે રુધિર રસમાં હોય, તો કે એ ગ્રુપની અંદર એન્ટીબોડી બી, મેં જે શબ્દ પ્રયોગ કર્યો હતો આગળ એક્સપ્લેન કર્યું, સેમ વસ્તુ છે. બરાબર? તો એ જોવા મળશે આ પ્રમાણે, એન્ટીજન એ, એન્ટીજન બી, એન્ટીજન એ બી બે, અને ગેરહાજર એન્ટીજન. એવી રીતે રુધિરસમાં એન્ટીબોડી એ, એન્ટીબોડી બી, એન્ટીબોડી એ અને બી બે, અને ઓલું ગેરહાજર. તો આ બ્લડ ગ્રુપની વાત કરી. આરએચ ફેક્ટર હકીકતે શું છે, જે પોઝિટિવ નેગેટિવ આપણે કહીએ છીએ? તો કે સરફેસ ઓફ એરિથ્રોસાઇડ આરબીસી, સમ ઇન્ડિવિજ્યુઅલ કન્ટેન વન મોર ટાઈપ ઓફ એન્ટીજન કોલ્ડ આરએચ ફેક્ટર બિસાઇડ એ એન્ડ બી એન્ટીજન. એન્ટીજન એ અને બી ઉપરાંત એક આરએચ ફેક્ટર હોય. ઇટ ઇઝ નેમ આફ્ટર મેકાકા રિસસ મંકી. જો આનું નામ ઓબ્જેક્ટિવમાં એમસીક્યુમાં પૂછી શકાય કે ક્યા એનિમલમાંથી, બરાબર, આપણને આ આરએચ ફેક્ટર મળે છે, તો મેકાકા રિસસ મંકી. વિચ આરએચ ફેક્ટર વોઝ ફર્સ્ટ ડિસ્કવર્ડ 1937 બાય કાર્લ લેન્સ્ટીનર એન્ડ એલેક્ઝાન્ડર વિનર. સાયન્ટિફિક સિગ્નિફિકન્સ ઓફ ધ ડિસ્કવરી વોઝ નોટ ઇમિડિયેટલી એપેરન્ટ એન્ડ વોઝ ઓનલી રિયલાઇઝ ઇન 1940 આફ્ટર સબસિક્વન્ટ ફાઇન્ડિંગ્સ બાય ફિલિપ લેવિન એન્ડ રૂફસ સ્ટેટસન. હ્યુમન બિંગ્સ આર ફાઉન્ડ ટુ કન્ટેઇન 8 ડિફરન્ટ ટાઈપ્સ ઓફ આરએચ એન્ટીજન્સ. પ્રોડક્શન ઓફ આરએચ એન્ટીજન, આરએચ બ્લડ ફિનોટાઇપ ડિપેન્ડ્સ ઓન 3 ક્લોઝલી સેટ ઓટોઝોમલ જીન્સ સુડો એલિઝ. ઇફ એની વન ઓફ ધેમ ઇઝ ડોમિનેન્ટ એ આરએચ એન્ટીજન ઇઝ પ્રોડ્યુસ, બટ ઇફ ઓલ ઓફ ધેમ આર રિસેસિવ નો આરએચ એન્ટીજન ઇઝ પ્રોડ્યુસ્ડ ઓર ફોર્મ. ઇન્ડિવિજ્યુઅલ્સ પઝેસિંગ ધ આરએચ એન્ટીજન આર કોલ્ડ આરએચ પોઝિટિવ એન્ડ ધોઝ લેકિંગ ઇટ આર આરએચ નેગેટિવ. જો ઇન્ડિવિજ્યુઅલ્સની અંદર આરએચ એન્ટીજન હોય તો એને પોઝિટિવ કહેવાય, ન હોય તો એને નેગેટિવ કહેવાય. બોથ ઓફ ધીસ ટાઈપ્સ ઓફ પર્સન્સ આર નોર્મલ એન્ડ મોર હેઝ નેચરલ એન્ટી આરએચ એન્ટીબોડીઝ ઇન ધેર બ્લડ પ્લાઝમા. હાવેવર આરએચ નેગેટિવ પર્સન કેન ડેવલપ ધીઝ એન્ટીબોડીઝ ઓન રિસીવિંગ આરએચ એન્ટીજન થ્રુ ટ્રાન્સફ્યુઝન ઓફ આરએચ પોઝિટિવ બ્લડ. So such a blood transfusion will be safe only when the recipient had never been exposed to RH positive blood earlier. If already exposed, the previously developed anti-RH antibody will agglutinate the donor's RBC. In fact, the degree of RBC agglutination depends upon the amount of anti-RH antibodies present. The high concentration of anti-RH causes સિવિયર એગ્લુટિનેશન ઓફ આરબીસી વિથ સમટાઇમ્સ પ્રૂવ ફેટર. જો હાઈ કોન્સન્ટ્રેશન એન્ટીઆરએસ કોઝિસ ઘણી વાર જામી જાય, એગ્લુટિનેશન થાય અને મૃત્યુ થાય ફેટર. ધ આરએચ સિસ્ટમ, આરએચ મિનિંગ રિસસ, ઇઝ ધ સેકન્ડ મોસ્ટ સિગ્નિફિકન્ટ બ્લડ ગ્રુપ સિસ્ટમ ઇન હ્યુમન બ્લડ ટ્રાન્સફ્યુઝન વિથ કરન્ટલી 50 એન્ટીજન્સ. બરાબર? ટોટલ 50 જેટલા એન્ટીજન્સ જોવા મળે છે બ્લડ ટ્રાન્સફ્યુઝનની દ્રષ્ટિએ હ્યુમનમાં. તેમાં આરએચ છે એ સેકન્ડ મોસ્ટ સિગ્નિફિકન્ટ છે. મોસ્ટ સિગ્નિફિકન્ટ આરએચ એન્ટીજન ઇઝ ધ ડી એન્ટીજન બીકોઝ ઇટ ઇઝ મોસ્ટ લાઇકલી ટુ પ્રોવોક એન ઇમ્યુન સિસ્ટમ રિસ્પોન્સ ઓફ ધ 5 મેઇન આરએચ એન્ટીજન્સ. ઇટ ઇઝ કોમન ફોર ડી નેગેટિવ ઇન્ડિવિજ્યુઅલ્સ not to have any anti-D, IgG, immunoglobulin G or IgM, immunoglobulin M antibodies because anti-D antibodies are not usually produced by sensitization against environmental substance.
However, D negative individuals can produce IgG anti-D antibodies following a sensitized event, possibly a fetal-maternal transfusion of blood from a fetus in pregnancy, or occasionally blood transfusion with D positive RBC. So Rh disease can develop in this case. So Rh negative blood types are much less common in Asian population 0.3% than they are in white population 15%. So the presence or absence of the RhD antigen significant by the positive or negative sign. So that, for example, the A negative group is ABO type and A does not have the RhD antigen. The Rh blood group system is attributed to two genes, RhD and RhCe, which are located in chromosome 1. Rh positivity or Rh negativity is distinguished by testing for the RhD antigen, expression of which depends upon whether an RhD gene has been inherited from one or both parents. The RhD gene is dominant, so a person is considered to be RhD positive whenever this gene is present, even though the gene may have only been inherited from one parent. Conversely, a person will be RhD negative if no RhD gene is inherited. So, જો અહીંયા બ્લડ ટાઈપ સમજાવવાનો પ્રયત્ન કરીએ આપણે કે ટાઈપ એ પોઝિટિવ છે તો એને તમે એ પોઝિટિવ એ બી પોઝિટિવને બ્લડ આપી શકો અને લઈ શકો એ પોઝિટિવનું એ નેગેટિવનું ઓ પોઝિટિવનું ઓ નેગેટિવનું એવી રીતે ઓ પોઝિટિવ જેનું બ્લડ ગ્રુપ હોય તો પોઝિટિવને આપી શકે એ પોઝિટિવને બી પોઝિટિવ એ બી ટૂંકમાં પોઝિટિવ હોય પોઝિટિવને આપી શકે પોતે લઈ શકે પોઝિટિવનું અને નેગેટિવનું સેમ ગ્રુપ ઓ પોઝિટિવ છે તો ઓ પોઝિટિવનું લઈ શકે ઓ નેગેટિવનું લઈ શકે એવી રીતે બી પ્લસ એ બી પ્લસ એ માઇનસ ઓ માઇનસ બી માઇનસ એ બી માઇનસ ટેબલની અંદર આપેલું છે બરાબર એનું લઈ શકે એનું આપે ઓ નેગેટિવ છે એ ગમે તેને આપી શકે ને ગમે એનું ટૂંકમાં એવરી વનને આપી શકશે પણ લઈ શકશે માત્ર ઓ નેગેટિવનું બીજા કોઈનું નહીં ક્લિયર ચાલો એવી રીતનું સેમ બીજું ટેબલ છે એ જ વસ્તુ આપી છે કે કોને આપી શકે કોને લઈ શકે સેમ વસ્તુ છે કે કમ્પેટેબિલિટી છે કોની સાથે બ્લડ જામી જાય અને ન જામે ઓ નેગેટિવ નેગેટિવ હોય તો ન વાંધો પણ ઓ નેગેટિવ અને ઓ પોઝિટિવ હોય તો જામી જશે બરાબર તમામની સાથે જામી જશે ઓ નેગેટિવ એવી રીતે ઓ પોઝિટિવ છે તો ઓ માઇનસ અને ઓ પ્લસમાં નહીં જામે બાકી જામી જશે એ માઇનસ હોય તો ઓ માઇનસ અને એ માઇનસમાં નહીં જામે એ પ્લસ હોય તો ઓ માઇનસ ઓ પ્લસ એ માઇનસ એ પ્લસમાં નહીં જામે એવી રીતે બાકીમાં જામી જશે એવી રીતે બી માઇનસ બી પ્લસ એ બી માઇનસ એ બી પોઝિટિવ એ બી પોઝિટિવ છે એ બધાની અંદર કમ્પેટેબિલિટી છે સેમ વસ્તુ આ ડોનરનું બ્લડ ટાઈપ્સ આપેલું છે બરાબર આ બ્લડ ગ્રુપ્સ છે તો જો માં ઓ એ બી બ્લડ ગ્રુપ તો ઓ ઓ હોય તો નહીં વાંધો આવે પણ ઓ ને એ હોય તો જામી જાય ઓ ને બી હોય તો જામી જાય એ બી હોય તો જામી જશે બરાબર આ વસ્તુ આપેલી છે સેમ વસ્તુ ચાઇલ્ડનું બ્લડ ટાઈપ પોસિબિલિટી એવી રીતે બાયોલોજિકલ પેરેન્ટ્સ ઓ ઓ એ એ કોની અંદર ક્યુ હોય ક્યુ ન હોય પોસિબલ ગ્રુપ ચાઇલ્ડનું અને ઇમ્પોસિબલ ગ્રુપ જે વસ્તુ આપણે બ્લડ ગ્રુપના અંદર ટેબલ્સમાં ભણી ગયા છે સેમ વસ્તુ એના જીનોટાઈપ છે એ બી અને ઓની અંદરના બરાબર આ ફાધર્સનું બ્લડ ગ્રુપ મધરનું બ્લડ ગ્રુપ અને ચાઇલ્ડનું બ્લડ ગ્રુપ એ વસ્તુ આપી જુદી જુદી રીતે તમને અહીંયા એક્સપ્લેન કરવા માટે જુદા જુદા ટેબલ આપ્યા છે સ્ટડી કરવાનો સો RH ઇનહેરિટન્સ છે તો કે RH પોઝિટિવ ફેક્ટર હોય તો પોસિબલ જીનોટાઈપ એનો RH પ્લસ પ્લસ અથવા RH પ્લસ માઇનસ હિટ્રોજાયગસ અથવા હોમોજાયગસ હોય બરાબર પણ જો RH માઇનસ હોય તો એ બે હોમોજાયગસ માઇનસ જ હોય હવે પેરેન્ટ વનની અંદર RH એલીલ ને પેરેન્ટ ટુમાં હોય તો ચાઇલ્ડમાં શું હોય તો કે જો બે પેરેન્ટનું પોઝિટિવ હોય તો ચાઇલ્ડ પોઝિટિવ હોય બેમાંથી એક પેરેન્ટ માઇનસ હોય ને એક પ્લસ હોય તો એ ચાઇલ્ડ પોઝિટિવ હોય બે માઇનસ હોય તો ચાઇલ્ડ નેગેટિવ હશે આ વસ્તુ વારસામાં ઉતરી આ ક્લિયર સો એરિથ્રો બ્લાસ્ટોસિસ ફિટાલિસ આ શું છે બે માર્કમાં પૂછી શકાય અલગથી તો કે ધ ઇનકમ સ્ટેબિલિટી
of RH positive and RH negative blood may also be noticed in death of the child before or soon after birth. If RH negative woman marry RH positive man, bears RH positive fetus. Sometimes due to placental defect, some of the fetal RBC carrying RH antigens may pass into her own bloodstream and cause the production of anti-RH antibodies. So the concentration of anti-RH antibody is gradually built up in the mother and she thus becomes sensitized only at or just before birth of her first RH positive child. So અહીંયા RH ફેક્ટર છે ફાધર અને ની અંદર RH પોઝિટિવ RH નેગેટિવ હોય મધરની અંદર RH પ્લસ RH માઇનસ હોય જો મધર RH પ્લસ હોય તો પછી ફાધર પ્લસ હોય કે માઇનસ હોય કોઈ ફેર પડતો નથી બરાબર પણ જો RH માઇનસ હોય તો મધર બરાબર તો ત્યારે ફાધરમાંથી એ જો માઇનસ આવે ત્યારે માઇનસ થશે તો અહીંયા ફાધર મધર બેયના જીન્સ ડીની દ્રષ્ટિએ આપેલા છે ડી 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 મધર બરાબર તો 100% RH પોઝિટિવ થાય જો હિટરોઝાયગસ હોય તો પણ હોમોઝાયગસ હોય એવા સંજોગોની અંદર 50% પોઝિટિવ 50% નેગેટિવ આવવાની સંભાવના રહે છે આ ડી ડીના આધારે ચાર્ટ જે મેન્ડલમાં આપણે જોઈ ગયા હતા સેમ એની જેમ જ ચાર્ટ છે સો ઇના સેકન્ડ or subsequent pregnancy involving RH negative RH positive child, these anti-RH antibody may return to the fetus through the placenta and destroy the RH antigen carrying RBC of fetus. So the child may then suffer from disease called erythroblastosis fetalis, which is a hemolytic anemia often accompanied by jaundice, as liver capillaries become clogged with the remains of red blood cells and bile is being absorbed by the blood. Death of the fetus may occur before birth or soon after birth. So, અહીંયા RH negative mother છે. હવે જો એની અંદર RH plus હોય red blood cells erythro enter into mother circulation, fetus RH positive હોય બરાબર મધર RH નેગેટિવ હોય તો RH પોઝિટિવ છે એ મધરની અંદર આવશે એન્ટી RH એન્ટીબોડી આર પ્રોડ્યુસ અપોન એક્સપોઝ ટુ ફિટલ RH એન્ટીજન પરિણામે શું થાય એની અંદર એન્ટીબોડી ઉત્પન્ન થશે એન્ટી RH બોડી એન્ટીબોડી રિમેઇન ઇન મધર સર્ક્યુલેશન એન્ડ ક્રોસ પ્લેસેન્ટા એન્ટી RH એન્ટીબોડી બાઇન્ડ એન્ડ ઇનએક્ટિવ ફેટલ RH એન્ટીજન્સ બિફોર ધ સ્ટિમ્યુલેટ ઇમ્યુન રિસ્પોન્સ ઇન મધર સો RH માઇનસ છે મધર તો મેટરનલ એન્ટી RH એન્ટીબોડી એટેક ડિસ્ટ્રોય ફિટલ RH રેડ બ્લડ સેલ્સ એન્ડ ફિટસ બિકમ્સ હિમોલાઇટિક બરાબર પણ જો RH પ્લસ હોય RH માઇનસ મધર છે તો એમાં બ્લડ જે છે સેલ્સ એન્ટર ટુ મધર સર્ક્યુલેશન એન્ડ મધર ઇન્જેક્ટેડ વિથ RH ડી ઇમ્યુન ગ્લોબ્યુલિન ડ્યુરિંગ પ્રેગ્નન્સી તો આવા કિસ્સામાં એની અંદર એને હવે જો અહીંયા શું વસ્તુ યાદ રાખવાની કે માતા છે એ નેગેટિવ છે બાળક સપોઝ પોઝિટિવ છે જે ગર્ભ વિકાસ થાય છે એ તો બાળકના જે પોઝિટિવ એન્ટીજન્સ છે એ બધા મધરની અંદર સર્ક્યુલેશન થ્રુ આવે બ્લડમાં એટલે એની અંદર એન્ટીબોડી ઉત્પન્ન થવાનો પ્રયત્ન થાય અને જો એન્ટીબોડી ઉત્પન્ન થઈ જાય તો એ સેન્સિટિવ બને પણ ઘણીવાર એવું બને છે કે એન્ટીબોડી ઉત્પન્ન થાય રિમેઇન મધર્સના સર્ક્યુલેશનમાં અને ક્રોસ પ્લેસેન્ટાની અંદર અને ડિસ્ટ્રોય થાય બરાબર તો હિમોલાઇટિકની પ્રક્રિયા બાળકનું મૃત્યુ થઈ જાય કે માતાનું મૃત્યુ થઈ જાય અને જો સેકન્ડ ટાઈમ આ જ વસ્તુ બને બરાબર સેન્સિટિવિટી થાય તો એવા સંજોગોમાં મૃત્યુ થઈ જાય છે એટલે એને શું કરવું પડે તો કે એન્ટીડી બરાબર એના ઇન્જેક્શન ઇમ્યુનોગ્લોબ્યુલિન પ્રેગ્નન્સી દરમિયાન આપવામાં આવે છે ક્લિયર સો આને એરિથ્રોબ્લાસ્ટોસિસ ફિટાલિસ તરીકે ઓળખવામાં આવતું હોય છે આ પ્લેસેન્ટા છે મધરનું યુટીરસ બરાબર
અને બ્લડ ગ્રુપ બતાવેલું છે, બાળકનું આરએચ પોઝિટિવ, અને જો બાળકનું આરએચ નેગેટિવ હોય, માતાનું આરએચ પ્લસ હોય, બે વસ્તુ સંભાવના કરે તો મધરમાં ચાઇલ્ડમાં આવશે, ચાઇલ્ડમાં ઉત્પન્ન થાય બે વસ્તુ. પ્રથમ વખત સામાન્ય રીતે સેન્સિટિવ બને, બરાબર, બીજી વખત મૃત્યુ થવાની સંભાવના કરે. તો આ ધીસ ઇઝ ધ આરએચ ફેક્ટર. ચાલો, ક્લિયર? આઈ હોપ દેટ યુ અન્ડરસ્ટેન્ડ આરએચ ફેક્ટર. So thank you and all the best.